Hare Krishna Krishna Hare Krishna Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna Hare Krishna Krishna, Krishna Hare Krishna, Krishna Krishna, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Krishna Hare Krishna Krishna, Hare Hare Ram Krishna, Ram Hare Hare Krishna Hare Krishna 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 Hare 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 Krishna, Hare Hare Ram Krishna, Hare Krishna Ram Krishna, Ram Ram Hare Hare, Hare Hare Ram, Hare Hare Krishna Ram, Hare Ram Krishna Ram, Krishna Hare Krishna Hare. Hare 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 Ram Hare Krishna, Hare Ram Ram Krishna, Ram Krishna Hare Krishna, Hare Hare Hare, Hare Ram, Hare Hare Ram, Ram Krishna Ram, Hare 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 Hare. Hare Ram Hare Hare Ram Krishna, Ram Hare Ram Krishna, Hare Krishna Hare Krishna, Hare Krishna Hare, Hare Hare Krishna Ram, Krishna Hare Ram, Krishna Ram Hare Ram, Hare Hare Ram Hare. Hare Ram Hare Ram Krishna, Ram Hare Krishna, Hare Krishna Krishna Krishna, Hare Hare Krishna Krishna Hare Krishna Ram, Hare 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 Ram, Hare Ram Ram Ram, Hare Hare Ram Hare. Ram Ram Hare Hare Krishna, Hare Hare Krishna Krishna, Hare Krishna Krishna Krishna, Krishna Krishna Hare Hare Hare, Hare Hare Ram, Hare Hare Ram Ram, Hare Ram Ram Ram, Ram Hare Ram Hare. Hare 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 Krishna Krishna, Hare Hare Krishna Krishna, Krishna Krishna Hare Krishna, Hare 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 Hare. Ram Hare Hare Ram Ram, Hare Ram, Ram Ram, Hare Hare Krishna, Hare. Hare Krishna, Hare Krishna Krishna, Krishna, Hare Hare Krishna, Hare Krishna Krishna, Ram, Hare Hare Ram, Hare, Hare Ram, Ram, Hare Ram Ram, Krishna, Hare Hare Hare. Krishna, Krishna Krishna, Hare Hare Krishna, Hare, Hare Hare Krishna, Ram, Krishna Hare Ram, Krishna, Ram, Hare Ram, Hare, Hare Ram, Hare Hare Ram, Krishna, Ram Hare Ram, Hare Hare. Krishna, Hare Hare Hare, Krishna, Ram, Hare Hare Krishna, Ram, Krishna Ram, Krishna, Ram, Hare Hare, Hare Hare Ram, Krishna, Hare Ram, Ram Ram, Hare Hare Hare. Ram, Hare Hare Krishna, Ram, Hare Ram, Krishna, Ram, Krishna Hare Krishna, Hare Hare Hare, Krishna, Hare Hare Ram, Hare Ram, Krishna, Ram Hare Ram, Hare, Hare Hare Hare. Ram, Hare Hare Ram, Krishna, Ram, Hare Ram, Krishna, Hare Krishna Hare Krishna, Krishna, Hare Hare Hare, Hare Krishna, Ram, Hare Krishna, Ram, Ram Ram, Hare Hare Ram, Hare. Hare Ram, Ram, Hare Ram, Hare Krishna, Hare Hare Krishna, Krishna, Krishna Hare Krishna, Krishna, Hare Krishna, Hare, Krishna, Hare Hare Ram, Hare, Hare Hare Ram, Ram, Ram Hare Ram, Ram, Hare Ram, Hare. Ram, Hare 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 Krishna, Krishna, Hare Krishna, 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 Krishna Krishna, Hare Krishna, Hare, Hare Hare Hare. Ram, Hare Hare Ram, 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 Hare Ram, Ram, Ram Ram, Hare Hare Krishna, Hare. Hare Krishna, Krishna, Hare Krishna, Krishna, Hare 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 Krishna, Ram, Krishna Hare Krishna, Ram, Hare Ram, Hare. Ram, Hare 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 Ram, Krishna, Hare Krishna, Ram, Ram Krishna, Ram, Hare Hare Hare. Hare, Hare Ram, Hare Hare Krishna, Ram, Hare Ram, Krishna, Ram, Hare Krishna Krishna, Hare Hare Krishna, Hare. Hare Krishna, Ram, Krishna, Hare Ram, Hare Ram Hare, Ram, Hare. Hare Ram, Hare Ram, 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 Hare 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 Krishna, Hare Krishna, Hare Krishna, Krishna, Krishna Krishna, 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 Hare Hare Hare, Hare. Hare Ram, Hare Hare Ram, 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 Hare Ram, Ram Ram, Hare Hare Krishna, Hare. Krishna, Hare Krishna, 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 Hare Hare Hare, Krishna, Hare Krishna Ram, Krishna, Hare Ram, Hare Ram, Hare. Ram, Hare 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 Ram, Hare Ram, Ram Ram, Hare Hare Hare. Hare, Hare Hare Ram, Krishna, Hare Hare Ram, Krishna, Ram, Krishna Ram, Krishna, Hare Hare Hare. Krishna, Hare Hare Krishna, Ram, Krishna, Hare Krishna, Ram, Hare Ram Ram, Hare Hare Ram, Hare. Hare Hare Ram, Krishna, Ram, Hare Hare Krishna, Hare Krishna Krishna, Krishna, Hare Hare Krishna, Hare. Krishna, Hare Hare Ram, Hare Hare Ram, Ram, Hare Ram Ram, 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 Hare Ram, Hare. Hare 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 Krishna, Krishna, Hare Hare Krishna, Krishna, Krishna Krishna, Krishna, Hare Hare Hare, Hare. Hare Ram, Hare Hare Ram, Ram, Hare Ram, Ram, Hare Ram Ram, Hare Hare Hare. Krishna, Hare Hare Krishna, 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 Hare Hare Krishna, Krishna Hare Ram, Krishna, Hare Hare Ram, Hare. Hare Ram, Hare Hare Krishna, Ram, Hare Ram Krishna, Ram, Krishna, Hare Krishna, Hare. Hare Hare, Hare Hare Ram, Krishna, Hare Hare Ram, Ram, Krishna, Ram, Krishna Hare Krishna, Hare Hare Krishna, Hare. Hare Krishna, Hare Krishna Ram, Krishna, Hare Hare Ram, Hare, Hare Ram Ram, Ram, Hare Hare Ram, Hare. Ram, Ram, Hare Hare Krishna, Hare Hare Krishna, Krishna, Hare Krishna Krishna, Krishna, Krishna Hare Krishna, Hare. Hare Hare, Hare Hare Ram, Ram, Hare Hare Ram, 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 Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Hare Krishna, Krishna, Hare Krishna Krishna, Krishna Hare Krishna, Hare, Hare Ram, Hare. Hare Ram, Ram, Hare Ram, Ram, Hare Hare Ram, Ram Ram, Hare Hare. Krishna, Hare Hare Hare, Hare Krishna, Hare Ram, Hare Krishna, Krishna Ram, Krishna, Ram, Hare Hare. Hare Krishna, Hare Hare Ram, Krishna, Hare Ram, Ram Ram, Hare Hare Hare. Krishna, Hare Ram, Hare Ram, Krishna, Ram, Hare Krishna, Hare Krishna Krishna, Krishna, Hare Hare. Hare Hare Hare, Ram, Hare Hare Ram, Ram, Ram Ram, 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 Hare Hare. Hare Krishna, Hare Hare Krishna, Krishna, Hare Hare Krishna, Krishna, Krishna Krishna, Hare Hare Ram, Hare. Hare Ram, Hare Ram, Ram, Hare Hare Hare, Ram, Ram Hare Ram, Hare Krishna, Hare. Hare Hare, Ram, Hare Hare Ram, Krishna, Ram, Hare Krishna, Krishna Krishna, Hare Hare Krishna, Hare Hare. Krishna, Hare Krishna, Ram, Hare Hare Hare, Ram, Hare Ram Ram, Ram, Hare Hare Ram, Hare. Hare Krishna, Hare Hare Krishna, Hare Krishna, Krishna, Krishna Krishna Krishna, Krishna, Hare Hare Hare. Hare, Hare Hare Ram, Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Krishna, Hare Hare Hare. Ram, Hare Ram, Hare Ram, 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 Hare Ram, Ram Hare Ram, Krishna, Hare Hare Hare. Hare Krishna, Krishna, Hare Hare Krishna, Krishna Hare, Krishna, Hare Hare Hare. Ram, Ram, Hare Ram, Hare Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Jai Shri Krishna Chaitanya Prabhu Nityananda Shri Advaita Gadadara Sivasari Gaura Bhakta Vrinda. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare
हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त। हरे कृष्णा। हरे कृष्णा माता जी। हरे हरे कृष्ण माता जी, दंडवत दंडवत प्रणाम माता प्रणाम। जी। हरे दंडवत कृष्णा। सादर प्रणाम આપ दंडवत સૌનું प्रणाम। ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ હરે કૃષ્ણ માતાજી પ્રણામ. હરે કૃષ્ણ સાદર પ્રણામ જે લોકો મને હરે જોવાઈ કૃષ્ણ રહ્યા છે માતાજી. પ્રભુજી હરે કૃષ્ણ श्री હિના कृष्ण મેવાડા माता जी। માતાજી, માનસી માતાજી, ભાવના માતાજી, हरे માલતી कृष्ण। માતાજી અને જે લોકો વિડીયો ઓફ કરીને પણ જોડાયા છે અને જે જપ યજ્ઞમાં તમે લોકો સાથે જોડાયા તે સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ છે કે તમે છેલ્લે સુધી જપ યજ્ઞમાં પણ જોડાઈ રહ્યા. હા, તો આપણે હવે અધ્યાય 4 ની શરૂઆત કરીશું. હરે કૃષ્ણ માતાજી. અધ્યાય 4 ની શરૂઆત કરીશું. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને આપણે મંગલાચરણથી શરૂઆત કરીશું. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन
तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरोः श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधा कान्त नमोऽस्तुते। तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्तस्वामिनिति नामिने नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम राम हरे राम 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 हरे कृष्ण हरे कृष्ण माता जी। हरे कृष्ण हरे कृष्ण माता जी। हरे कृष्ण प्रभु जी हरे कृष्ण। આપ સૌનું ફરીથી ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ 18 દિવસમાં 18 અધ્યાય શીખો એક દિવસ તો એક અધ્યાય એવો આપણે અત્યાર સુધી 3 અધ્યાય જોઈ ગયા। આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે અધ્યાય 4 દિવ્ય જ્ઞાન બરાબર। તો અત્યાર સુધી આપણે 3 અધ્યાય જોઈ ગયા। મને ખાલી 3 અધ્યાયના નામ જણાવી દો। ચાલો કોણ કહેશે? હેન્ડ રેઝ કરો। કોણ કહેશે? ચાલો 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 આ તો બહુ ઈઝી છે। અત્યાર સુધી જે 3 અધ્યાય જોયા એના નામ પૂછો। હા બસ એ જ કરવાનું છે આપણે અધ્યાયના નામ બોલવાના છે। પેલો પેલો એ છે ને વિષાદ્યો હેન્ડ રેઝ કરો હાથ ઊંચો કરો એમ। આપણે સ્કૂલમાં હોય કેવી આંગળી ઊંચી કરીએ તો આપણને જવાબ આપવા માટે ઊભા કરે એવી રીતે। જો માનસી માતાજીએ હેન્ડ રેઝ કર્યો છે બીજા કોને જવાબ આપવો છે? હેન્ડ રેઝ કરો। અધ્યાયના નામ ઓકે જાનવી માતાજીએ હેન્ડ રેઝ કર્યો છે। જાનવી માતાજી બોલો। તમે મ્યુટ છો માતાજી। હરે કૃષ્ણ। ચેપ્ટર 2 નું નામ છે ગીતાનું સાર। ચેપ્ટર 1 ચેપ્ટર 1 ઓકે ચાલો ચેપ્ટર 3 બીજું હતું ગીતાનો સાર। ચેપ્ટર 3 નું શું નામ છે? હું કાલે એબ્સન્ટ હતી। હરી બોલ એટલે બીજા અધ્યાયમાં પ્રેઝન્ટ હતા એટલે ખાલી એક ખબર છે હરી બોલ। ચાલો પછી બીજું પહેલા અધ્યાયનું નામ કોણ કહેશે? કુરુક્ષેત્રની ભૂમિ પર યુદ્ધ નિરીક્ષણ। કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ। ઓકે પછી ચેપ્ટર 3 નું નામ? કર્મયોગ। કર્મયોગ। ચલો માનસી માતાજીએ હેન્ડ રેઝ ક્યારનો કર્યો છે એટલે માનસી માતાજી બોલી જશે। ચાલો માનસી માતાજી હરે કૃષ્ણ। પહેલો અધ્યાય કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ, બીજો ગીતાનો સાર અને ત્રીજો કર્મ। અને આજે દિવ્ય જ્ઞાન બરાબર। તો આપણે પહેલા જોયું કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર સૈન્ય નિરીક્ષણ। એના અંદર 3 વ્યક્તિઓની મનોસ્થિતિ જોઈ, અર્જુનજીના 5 યુદ્ધ ન કરવા માટેના કારણો જોયા। અધ્યાય 2 ના અંદર આપણે 5 કારણોનું ભગવાન શું કરે છે ત્યાં આગળ
જવાબ આપે છે, એટલે આખી ભગવદ્ ગીતા આપણી ત્યાં પૂરી થઈ જાય છે, બરાબર. પરંતુ ત્યાં જ ત્રીજા અધ્યાયના પહેલા શ્લોકમાં અર્જુનજીને ફરીથી કન્ફ્યુઝન થાય છે. કેમ? કારણ કે પહેલા જે બીજા અધ્યાયના શરૂઆતમાં ભગવાને શું કીધું કે તારે કર્મ કરવાનું છે, કર્મયોગ શીખવાડ્યો. એના પછી જે છે એને કીધું કે દિવ્ય જ્ઞાન, બરાબર. તો હવે અર્જુનજી કન્ફ્યુઝ થઈ ગયા કે મારે સંન્યાસ લેવો છે કે પછી મારે યુદ્ધ કરવાનું છે, કે તમે મને ખાલી એક વસ્તુ કહો, મારે શું કરવાનું. એટલે ભગવાને આપણને ગઈકાલે ત્રીજો અધ્યાય આપ્યો, બરાબર ને. ત્રીજો અધ્યાય એટલે કે કર્મ યોગ, બરાબર ને, કે આપણે આપણું નિયત કર્તવ્ય કર્મ કરવાનું છે, કે આપણે કઈ રીતે કર્મ કરીશું તો આપણે અહીંયા ગાડી પછી આપણે આ કર્મના બંધનના અંદર બંધાઈશું નહીં, બરાબર. તો ગઈકાલે આપણે કર્મના પ્રકાર જોયા. બોલો કયા કયા હતા કર્મના પ્રકાર? હરી બોલ. કર્મના પ્રકાર જાનવી માતાજી હેન્ડ રેઝ કર્યો છે. બોલો જાનવી માતાજી હેન્ડ રેઝ કરશે, એમને ચાન્સ મળશે હા બોલવા માટેનો. બોલો જાનવી માતાજી. કર્મયોગ. કર્મયોગ એ તો ચેપ્ટર નું નામ હતું, કર્મના પ્રકાર. તમે તો કાલે એબ્સેન્ટ હતા ને? હા. હા, આપણે એ ચેપ્ટર ના અંદર 3 પ્રકારના કર્મ જોયા હતા. એ કર્મ કયા કયા હતા? કોણ કહેશે? ચાલો ચાલો. ડિજિટલ હેન્ડ રેઝ કરતા ના આવડે તો આવી રીતે મને બતાવી શકો હા, વિડીયો ઓન કરીને. કર્મ, અકર્મ, વિકર્મ. કર્મ, અકર્મ અને વિકર્મ એ ક્યાંથી તમે એડવાન્સ લઈ આવ્યા? સકર્મ, સકર્મ. સકામ કર્મ, પછી નિષ્કામ કર્મ. નિષ્કામ કર્મ, અને પછી કયું હતું? અકર્મ. કામ. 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 કેવા કામ માલતી માતાજી? કેવા કામ કરશું આપણે? સબસે હરી બોલ. ચાલો કોને કોને આપવા છે જવાબ? વિષ્ણુ કે બીજા लिए બીજા त्याग के કોને रूप આપવા में છે? करना। અશ્વિની માતાજી. મિહિતા માતાજીએ ચેટ બોક્સમાં હેન્ડ રેઝ કર્યો છે. ઓકે, તો બોલો માતાજી. ચાલો ચેટ બોક્સમાં જેને હેન્ડ રેઝ કર્યો છે કોણ છે? મિહિતા માતાજી. બોલો માતાજી. હરે કૃષ્ણ. એમને અનમ્યુટ કરવા માટે રિક્વેસ્ટ મોકલજો, હું ફોર્સ નથી. અનમ્યુટ કર. સકાન કર્મ, વિકર્મ વિકર્મ અને અકર્મ. ને અકર્મ. હરી બોલ. આપણે ગઈકાલે વિકર્મ જોયું તું? હે શું આવે વિકર્મની ડેફિનેશન શું છે? મને કોઈ કહેશે વિકર્મ એટલે શું? સકામ કર્મ. ના વિકર્મ નહીં આવે, સોરી. ચાલો કોણ કહેશે? 3 એકચ્યુઅલમાં અત્યારે તો આપણે બોલી જ ગયા. કોણ કહેશે હજી શ્રેષ્ઠ રીતે? તમે બધાએ ખૂબ સારા એવા પ્રયાસ કર્યા છે હા, તમે કઈ ખોટું તો કીધું જ નથી. બોલો પરેશ શાહ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. સકામ કર્મ, નિષ્કામ કર્મ અને વિકર્મ. વિકર્મ કે અકર્મ? અકર્મ. અરે અકર્મ. હરી બોલ. Yes. યસ સકામ લલિત કર્મ, કુમાર વેદ નિષ્કામ પ્રભુજી કર્મ. બોલો. કર્મમાં બે આવશે, સકામ અને નિષ્કામ. હા. મોટા ભાગે કર્મની વ્યાખ્યા સકામ જ હોય છે, અને વિકર્મ એટલે શાસ્ત્રની વિરુદ્ધના કર્મ, અને અકર્મ એટલે કે આપણી ભક્તિમય સેવા. હરી હરે બોલ. કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી. કૃષ્ણ ભાવના બરાબર. મૃત તો કર્મ કરવાનું છે, અકર્મ હા, ને. કૃષ્ણ ભાવનામૃત કર્મ આપણે કરવાનું છે. અકર્મમાં આપણે આગળ વધવાનું છે. ચેપ્ટર 5 ના અંદર આવતીકાલે આપણે એનો ડિટેલમાં ચર્ચા કરીશું. એના પહેલા આજે દિવ્ય જ્ઞાન, બરાબર ને? તો દિવ્ય જ્ઞાન એટલે કે ભગવાન વિશેનું જ્ઞાન. આપણને બધાને તમારે એક પ્રશ્નનો જવાબ તમારે શોધી રાખવાનો છે કે આ પૃથ્વી ઉપર ભગવદ્ ગીતા ક્યારે આવી, બરાબર? હમણાં આવશે એ પ્રશ્ન. ત્યાં સુધી આપણે અધ્યાય 4 ની ચર્ચા કરીએ તો દિવ્ય જ્ઞાન એને આપણે મોટા મોટા 3 ભાગ છે એના અંદર આપણે ડિવાઈડ કર્યા છે, બરાબર? અને એના પછી બજારમાં ઉપલબ્ધ ગીતાના સેંકડો સંસ્કરણોમાંથી તમારા મતે કઈ ગીતા યોગ્ય છે? આ પ્રશ્ન તમારા માટે છે. બોલો કઈ ગીતા યોગ્ય છે? કઈ ભગવદ્ ગીતા વાંચવા જેવી છે? આમાંથી ઘણા બધા વાંચી હશે ને. ચેટ બોક્સમાં તમે જવાબ આપી શકો છો, હેન્ડ રેઝ કરીને પણ જવાબ આપી શકો છો.
આજે કેમ બધા ઠંડા છો? કેમ કોઈ બોલતું નથી? નહીં તો પછી પરેશ પ્રભુજી મને કે માતાજી થોડા ધીરે જાઓ, ધીરે જાઓ. હા, આજે ધીરે જઈએ છે તો તમારી બાજુથી કોઈ અવાજ જ નથી આવતો. કરી દઈએ આપણી ગાડી ફાસ્ટ. હા, ઇસ્કોનની ATG છે ઈ પ્રભુપાદે લખેલી. પ્રભુપાદે લખેલી એઝ ઇટ ઇઝ. બરાબર. આપણે પહેલા દિવસે પણ આપણને ખબર છે ને કે આપણે જે કંઈ પણ જ્ઞાન લઈ રહ્યા છે કેવું છે, પરંપરામાં આવતું જ્ઞાન છે, એઝ ઇટ ઇઝ છે. આપણે પેલું ખબર ચાર્જર વાળો ફોટો હતો, પછી એક આપણે ઝાડ જોયું હતું કેરીનું, તો જેવી રીતે ઉપરથી આપણે લાવીએ છીએ કેરીને, એક જણ તોડે છે ને બીજાને આપે છે ટોપલામાં, એવી જ રીતે આ ભગવદ્ ગીતા જે છે, જે પ્રભુપાદે લખી છે, કેવી છે, પરંપરાના અંદર આવતી એ ભગવદ્ ગીતા છે. એટલા માટે જે આપણી આ ભગવદ્ ગીતા યથારૂપ, એટલે કે ભગવાને જે રીતે કહી હતી એ જ રીતે, એના અંદર કોઈએ કોઈ પોતાના કોઈ મત કે એવું કશું ઉમેર્યું નથી. બરાબર. એટલા માટે આ જે ભગવદ્ ગીતા છે એ કેવી છે? યોગ્ય છે. જ્યારે બીજી બધી ભગવદ્ ગીતાને તમે વાંચશો, ચોક્કસ તમને કંઈક ને કંઈક નવું નવું જાણવા મળશે. પરંતુ બધા જ લોકો શું કરે છે, ઘણા બધા, કે એના અંદરથી પોતાના મનનું અંદર પોતાને જે કંઈ પણ ખબર પડીને પોતાના અનુવાદ એ રીતે લખી દે છે. એવું નહીં કે ઉપરથી આપણને પરંપરામાં શું આવ્યું છે, ભગવાન એકચ્યુઅલમાં શું કહેવા માંગે છે એ કોઈને ખબર નથી. અને ઘણા બધા લોકો શું કરે છે, ભગવદ્ ગીતા એટલે કે ખાલી કર્મયોગ. બરાબર. તો એ લોકો શું કરે છે કે ભાઈ મારે કર્મ કરવાનું છે, બીજું કંઈ કરવાનું નથી. હે ને, કે સારા કર્મ કરતો જા, હાંક મારતો જા, તારે બીજી કોઈ ચિંતા, ફળની ચિંતા તારે કરવાની નથી. બરાબર. તો ત્યાં આગળ ભક્તિ અંદર કશું જ છે નહીં. તો અત્યાર સુધી આપણે જોયું ચેપ્ટર 2, 3, બરાબર, બધાના અંદર છેલ્લે ભગવાન આપણને કહે છે કે અત્યારથી આપણને એ ભગવદ્ ગીતા આપણને કઈ બાજુ લઈ જાય છે? આપણે કર્મયોગ પણ જોયું ને, તો એના અંદર કીધું છે કે તારે મારા માટે કર્મ કરવાનું છે. બરાબર ને? તો આપણને ક્યાં લઈ જાય છે? ભક્તિ તરફ લઈ જાય છે. તો ભક્તિ એ ભગવદ્ ગીતાનો શું છે? મેઇન સાર છે. એના ઉપર જ આપણે કામ કરવાના છે. પરંતુ જેટલા પણ બીજા બધા જે છે ભગવદ્ ગીતા કે આ તે બીજા ઘણા બધા સંપ્રદાયના લોકો છે, એ લોકો શું કરે છે કે ભગવદ્ ગીતાને એકચ્યુઅલમાં રાખી તો છે, ભગવાને જે કીધું, હા ભાઈ અમે ભગવદ્ ગીતા વાંચીએ છીએ, પણ પોતાના અનુવાદ કર્યા છે ને એના અંદરથી ભગવાનને પોતાને અલગ કરી દીધા છે. ભગવદ્ ગીતા આપણને ક્યાં લઈ જવા માંગે છે એનાથી પણ એ લોકો આપણને અલગ કરી દે છે. એઝ ઇટ ઇઝ નથી. બરાબર. કાં તો કેરી ધૂળવાળી થઈ ગઈ છે, કાં તો તૂટી ગઈ છે, એટલે આપણને એઝ ઇટ ઇઝ જેવી ઝાડ પર છે એવી કેરી આપણને ત્યાંથી મળતી નથી. એટલે ભગવદ્ ગીતા જે છે પરંપરામાંથી આવતી હોવી જોઈએ. બરાબર. તો આ પરંપરામાંથી આવતી એવી ભગવદ્ ગીતા એટલે આપણે પ્રભુપાદે લખેલી ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ. બરાબર. તો અહીં આગળ ભગવાન કહે છે કે પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો, અને વિવસ્વાને તે માનવોના પિતા મનુને આપ્યો, અને એ બાદમાં મનુએ તે ઉપદેશ ઇક્ષ્વાકુને આપ્યો. તો આપણને એવું થાય કે ભગવાન અહીં આગળ આપણે કહે છે કે ભાઈ પરંપરા, પરંતુ આ પરંપરા ચાલુ ક્યાંથી થઈ? આપણે કહીએ છીએ કે આ પ્રભુપાદ, બરાબર, પ્રભુપાદના ગુરુ મહારાજને આપણે પેલા દિવસે જોયું. બરાબર ને? તો એના અંદર 5-6 આપણી જે પરંપરા છે ત્યાં સુધી જોયું, પણ એના ઉપર કઈ ભગવાન, આની સાથે ભગવાન સાથે લિંક કયું છે? તો એ લિંક જે છે આજે આપણે અહીંયા ગાડી જાણીશું. તો ભગવાન અહીંયા ગાડી જાતે શું કે છે કે ભગવદ્ ગીતા સૌથી પહેલા ભગવાને કોને આપી હતી? શું કે છે કે આ અવિનાશી યોગ યા વિજ્ઞાનનો ઉપદેશ પહેલા કોને આપ્યો? સૂર્યદેવ વિવસ્વાનને, કે જે અત્યારે આપણે જે સૂર્ય જોઈ રહ્યા છે એ સૂર્યદેવના જે રાજા, બરાબર, એ વિવસ્વાનને આપ્યો હતો. અને વિવસ્વાને કોને આપ્યું હતું? એ માનવોના પિતા કોને? મનુને આપ્યો હતો. અને બાદમાં મનુએ કોને આપ્યું? તે ઇક્ષ્વાકુને આપ્યું. હવે ઇક્ષ્વાકુ કોણ છે? કોઈ મને જવાબ આપશે? ઇક્ષ્વાકુ મહારાજ કોણ છે? રાજા ઇક્ષ્વાકુ રાજા કોણ છે? માતાજી રામ ભગવાનના વંશજો. રામ ભગવાનના વંશજ નહીં, રામ ભગવાનના પૂર્વજ. બરાબર. વંશજમાં તો રામ ભગવાન આવે, હે ને? તો ઇક્ષ્વાકુ મહારાજના વંશજોના અંદર ભગવાન રામ આવી ગયા. તો એવી જ રીતે ભગવાન રામ કયા યુગના અંદર થઈ ગયા? બોલો, કયા યુગમાં ભગવાન રામનો જન્મ? ત્રેતાયુગ. દ્વાપર યુગ નહીં. દ્વાપર યુગમાં તો ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા. બરાબર. ત્રેતાયુગમાં આવ્યા. તો અહીં આગળ ભગવાન આગળ કહે છે કે આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું છે, અને રાજર્ષિઓએ એ જ રીતે તે જાણ્યું, પરંતુ કાળાંતરે આ પરંપરા શું થઈ? તૂટી ગઈ, અને તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. બરાબર. તો ભગવાન અહીં આગળ જાતે આપણને કહે છે કે આપણે જો ભગવદ્ ગીતા વાંચવી હોય, સમજવી હોય, કે જાણવી હોય, કે જીવનમાં ઉતારવી હોય, તો એનો માત્ર ને માત્ર એક જ રસ્તો છે કે આપણે એને ગુરુ
શિષ્ય પરંપરાના અંદરમાં જ આપણે એને વાંચવી જોઈએ કે સમજવી જોઈએ. જો આપણે એને પરંપરાની બહાર વાંચીશું તો આપણે શું થઈ જઈશું? દૂર થઈ જઈશું. એનો જે ધ્યેય છે એ આપણે પૂર્ણ અહીંયા કરી શકીશું ને. એવું હું નથી કહેતી, અહીંયા ગાડી ભગવાન કહે છે. શું કરે છે કે આ જે જ્ઞાન જે છે, બરાબર, ગુરુ શિષ્ય પરંપરા દ્વારા જ પ્રાપ્ત થયું છે, બરાબર. અને કોના માટે છે? રાજર્ષિઓ માટે છે. આપણા જેવા લોકો માટે તો એકચ્યુઅલમાં છે જ નહીં, પરંતુ આપણા આચાર્યોની કૃપા કે આપણને એઝ ઇટ ઇઝ જે રીતે ભગવાને કીધું એ રીતે આપણને અહીંયા ગાડી મળી રહ્યું છે, બરાબર. અને શું થયું કે કાળાંતરે જેમ જેમ દિવસો ગયા એમ શું થયું? આ પરંપરા તૂટી ગઈ અને આ વિજ્ઞાન જે છે યથાર્થ રૂપમાં કેવું થયું છે? લુપ્ત થયું છે. તો ભગવદ્ ગીતા અવેલેબલ તો છે, પરંતુ એનો મિનિંગ શું છે, એનો સાર શું છે એ આપણને ખબર નથી. કેમ? કારણ કે પરંપરા તૂટી ગઈ, બરાબર. તો અહીંયા ગાડી ભગવાન કહે છે કે તમે સાચા ગુરુને કેવી રીતે ઓળખશો, બરાબર ને. તો એના તમારે મને ચેટ બોક્સ ના અંદર જવાબ આપવાના છે કે આપણે ખરેખર સાચા ગુરુને કઈ રીતે ઓળખવાના છે, કોને કહીશું આપણે સાચા ગુરુ. તો અહીંયા ગાડી આપણે જ્યારે જોઈએ છે તો આપણી જે વૈષ્ણવ સંપ્રદાય છે, વૈષ્ણવ સંપ્રદાયના ટોટલ 4 સંપ્રદાય છે, બરાબર. જે ઓથેન્ટિક સંપ્રદાય જેને આપણે કહીએ છીએ તે, બરાબર ને. તો એ સંપ્રદાયના અંદર પહેલા આવે બ્રહ્મા દ્વારા. તો ભગવાન શ્રી કૃષ્ણએ 4 વ્યક્તિઓને આ જે જ્ઞાન જે છે, બરાબર, એઝ ઇટ ઇઝ આપ્યું, બરાબર ને, ભગવાનની ભક્તિ માટેનું. તો એ છે પહેલા કોણ છે? બ્રહ્માજી, બરાબર ને. તો બ્રહ્માજીને આપ્યું એમને, અને એ બ્રહ્માજીએ પછી કોને આપ્યું? માધવાચાર્યને, બરાબર. તો એ સંપ્રદાયનું નામ પડ્યું મધ્વ બ્રહ્મ સંપ્રદાય, બરાબર ને. અત્યારે આપણે જે કહીએ છીએ શું છે? બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય, બરાબર ને. તો કેમ ગૌડીય આપણે કેમ કહીએ છીએ? કારણ કે આપણા ચૈતન્ય મહાપ્રભુ છે એ પણ આ જ સંપ્રદાયના આવે છે અને એમનો જન્મ થયો તે પ્રદેશને આપણે કહીએ ગૌડ પ્રદેશ, બરાબર. એટલે આપણે કહીએ બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય, બરાબર ને. તો અહીંયા ગાડી આપણને ખબર છે. તો ઇસ્કોન જે છે, ઇસ્કોન એ એક સંપ્રદાય નથી. ઇસ્કોન શું છે? એક ઇન્સ્ટિટ્યૂટ છે, બરાબર, કે જેના અંદર જઈને તમે દાખલ થઈને ભરતી થઈને તમે આ પરંપરા સાથે જોડાઈ શકો છો અને એના અંદરથી ઓથેન્ટિક પરંપરા છે એમાંથી તમે જ્ઞાન મેળવી શકો છો, બરાબર. એના પછી બીજી પરંપરા છે શ્રી સંપ્રદાય, બરાબર, કે એના અંદર ભગવાને કોને જ્ઞાન આપ્યું? લક્ષ્મીજીને આપ્યું. લક્ષ્મીજીએ પછી રામાનુજાચાર્યને આપ્યું. અને આ શ્રી સંપ્રદાયનું આપણે જોઈએ તો એ આપણને ક્યાં? સાઉથના અંદર વધારે જોવા મળે છે, બરાબર. એના પછી ભગવાને કોને જ્ઞાન આપ્યું? તો શિવજીને. તો શિવજીએ કોને આપ્યું? તો એને વિષ્ણુ સ્વામી, જેને આપણે અત્યારે હવેલી સંપ્રદાય કે પછી બાલગોપાલની જે પૂજા કરે છે, બરાબર ને, એને આપણે કહીએ છીએ ને. તો આપણા ગુજરાતના અંદર આનો સૌથી વધારે પ્રચાર પ્રસાર ને એવું થયું છે. આપણા ઘરે જેટલા પણ બાલગોપાલની આપણે પૂજા કરીએ છીએ, લડ્ડુ ગોપાલની પૂજા કરીએ છીએ, એ બધું શેનાથી? કારણ કે આપણને આ શિવજી દ્વારા મળેલું જે છે, બરાબર ને, હવેલી સંપ્રદાય જે આપણો, એના દ્વારા આપણે અત્યારે આ બધું કરી રહ્યા છે. પછી બીજો ચોથો સંપ્રદાય છે, એ છે 4 કુમાર દ્વારા આવેલો, બરાબર ને. તો એ 4 કુમારનો જે સંપ્રદાય છે, એ 4 કુમારો એટલે કોણ? બ્રહ્માજીના 4 પુત્રો. ભગવાને એમને જ્ઞાન આપ્યું અને એના પછી એમને નિમ્બાર્કાચાર્યને આપ્યું, બરાબર ને. તો એ પણ ક્યાં આગળ? આપણે રાજસ્થાનના અંદર આનું આપણને વધારે પ્રચાર જોવા મળે છે. તો આપણે કોઈ પણ આપણા ગુરુ છે, બરાબર, અત્યારે તો માર્કેટમાં ઘણા બધા ગુરુ જે છે અવેલેબલ થઈ ગયા, હે ને. તો એ કોઈ પણ ગુરુ છે, આપણે એમની પાસે જે આપણને લાગે કે હા ભાઈ આ તો મને ગુરુ બનાવવા જેવા લાગે છે, તો આપણે જવાનું, એમને પૂછવાનું તમારા ગુરુ કોણ? એમના ગુરુ કોણ? એમના ગુરુ કોણ? એમના ગુરુ કોણ? અને એ બધાના ગુરુનો જો છેડો આ 4 સંપ્રદાયના અંદર ક્યાંક મળતો હોય તો એ તમારા સાચા ગુરુ છે. એના સિવાય બીજા કોઈ આપણી પાસે, એમની પાસેથી આપણે કોઈ જ્ઞાન લેવાની જરૂર રહેતી નથી, બરાબર ને. તો અહીંયા ગાડી આપણું જે બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય છે એની આખી પરંપરા આપણને કીધી છે. તો પહેલા આવે છે ભગવાન કૃષ્ણ, એના પછી બ્રહ્માજી દ્વારા નારદ મુનિને આપ્યું, પછી વ્યાસદેવને, પછી માધવાચાર્યને, બરાબર. તો એવી રીતે નીચે આવતું છેક આપણા જે શ્રીલા પ્રભુપાદ છે, બરાબર, ત્યાં સુધી આપણે 32મા નંબરના જે શ્રીલા પ્રભુપાદ છે ત્યાં સુધી આપણે અહીંયા ગાડી આ જે પરંપરા છે અહીંયા આવી છે, બરાબર. તો આપણું આ જે જ્ઞાન જે છે, જે શ્રીલા પ્રભુપાદે આપણને આપ્યું છે, કેવું છે? પરંપરામાં આવતું જ્ઞાન છે. એ ગમે ત્યાંથી ઉઠાવેલું નથી. એટલા માટે આપણી આ ભગવદ્ ગીતા છે કેવી છે? ઓથેન્ટિક છે, બરાબર. ષડ ગોસ્વામી, અને તો ષડ ગોસ્વામીઓ કોણ હતા? એ પણ આપણી પરંપરાના અંદર આવે છે. તો એ ષડ ગોસ્વામીઓ અત્યારનું આપણે જે વૃંદાવન જોઈ રહ્યા છે, એ વૃંદાવન જે ખરું ને, એને જેની જેટલી પણ લીલા સ્થળીઓ છે એને ઉત્પન્ન કરવાવાળા, એ લોકોને ફરીથી જીવંત કરવાવાળા આપણા ષડ ગોસ્વામીઓ છે, બરાબર. તો અહીંયા આગળ ભગવાન કહે છે કે ગીતાને સમજવાની લાયકાત કઈ? બોલો, ગીતાને કેવી રીતે આપણે સમજી શકાય?
તમારે મને ચેટ બોક્સમાં જવાબ આપવાનો છે, બરાબર? તો ગીતાને સમજવા માટે શું કહેવું પડશે આપણે? તો અહીંયા આગળ ભગવાન કહે છે કે તે જ આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું, કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે અને તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે. તો આપણે જો ભગવદ્ ગીતા સમજવી હોય તો આપણા માટે શું જોઈએ? આપણે શું બનવું પડે? ભગવાનના ભક્ત બનવું પડે, ભગવાનના મિત્ર બનવું પડે, બરાબર? જેવી રીતે અર્જુનજી અહીંયા ગાડી છે, અહીંયા ભગવાન એમને કહી દે છે કારણ કે તું મારો ભક્ત છે, તો અહીંયા ગાડી આપણને એ વસ્તુની ખબર હોવી જોઈએ કે ભાઈ અર્જુનજીને કોઈ એવી મૂંઝવણ નથી, પરંતુ અર્જુનજી આપણને રિપ્રેઝન્ટ કરી રહ્યા છે, બરાબર? આપણા થકી ભગવાન એમને યોગ માયામાં મૂક્યા છે, એટલા માટે પ્રશ્નો પૂછી રહ્યા છે. બાકી તો ઓલરેડી એમને ખબર જ છે કે ભગવાન કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, આના સિવાય બીજું કાંઈ છે નહીં, એમના ભક્ત છે, એટલા માટે ભગવાન એમને કહી રહ્યા છે. તો આપણે પણ પહેલા શું કરવું પડશે? ભગવાનના અંદર શ્રદ્ધા રાખવી પડશે. કોણ? ભગવાન શ્રી કૃષ્ણના અંદર આપણે શ્રદ્ધા રાખવી પડશે, એમના મિત્ર બનવું પડશે, એમના ભક્ત થવું પડશે. તો અને તો જ જે આ જ્ઞાન રૂપી જે આ ગંગા છે એ આપણને સ્વચ્છ કરશે. નહીં તો પછી એવું જ થશે કે આપણે જેવી રીતે આ ગંગામાં ગયા અને પાછા આવી ગયા, બરાબર? તો હવે અર્જુને કહ્યું કે સૂર્યદેવ વિવસ્વાન તમારા જન્મથી જયેષ્ઠ છે. હું કેવી રીતે સમજી શકું કે શરૂઆતમાં તમે તેને આ વિજ્ઞાનની સૂચના આપી હતી? હવે આપણને ખબર છે ને કે અર્જુનજી અને શ્રી કૃષ્ણ એ તો બંને પહેલાથી નાનપણથી જ સાથે રમતા હતા, મામા ફોઈના છોકરા હતા, ફ્રેન્ડ હતા એકબીજાના, બરાબર ને? તો ત્યાં આગળ એમને હવે અર્જુનજીને તો પ્રશ્ન થાય ને કે તમે તો વાત કરો છો કે મેં સૂર્યદેવને આપીને, વિવસ્વાનને આપીને, પછી શું કહે મનુઓને આપીને, ઇક્ષ્વાકુને આપી, પરંતુ એ લોકો બધા તો તમારા જન્મથી પહેલા આવી ગયા છે, તો તમે કેવી રીતે કહી શકો કે આ વિજ્ઞાન તમે એ લોકોને આપ્યું હતું? આપણને બી પ્રશ્ન થાય ને, બરાબર ને? તો અહીંયા ગાડી એ જ પ્રશ્ન જે છે અર્જુનજી ભગવાનને પૂછે છે, બરાબર? તો તમે એ લોકો તમે મારા સમકાલીન, તમે મારા જેટલા કેવી રીતે, જો તમે એ લોકોને આપ્યું હોય તો, બરાબર ને? તો અહીંયા ગાડી આપણને ખબર છે. તો એ વસ્તુ કેમ ખબર પડે આપણને કે જે ભગવાન હોય, બરાબર ને? આપણને બીજા અધ્યાયના અંદર જ આપણને ખબર પડી ગઈ કે ભગવાન જે છે એ કેવા છે? બધાથી, એમના અંદરથી જ બધું સર્જન થાય છે, એમને બધી જ વસ્તુનું ખબર છે, એમને પાસ્ટ ખબર છે, ફ્યુચર ખબર છે, પ્રેઝન્ટ પણ ખબર છે. એ કોને ખબર હોય? દાદા હોય, બરાબર? બધા પરદાદા હોય એ લોકોને જ ખબર હોય ને. એ દિવસે આપણે ઉદાહરણ લીધું હતું કે પુત્ર અને પૌત્રની જે આખી લાઈફ સ્ટોરી જે છે એ દાદાને ખબર હોય, પરંતુ દાદાની આપણે જોઈ ના હોય, એના જન્મની એ વખતની સ્ટોરી આપણને ના ખબર હોય, એ કેવી રીતે જીવ્યા કે, બરાબર? તો એ કોને ખબર હોય? દાદાને એના પુત્રની ખબર હોય, પણ પુત્રને એના દાદાની ખબર હોય ના, બરાબર? તો એવી જ રીતે ભગવાન જે છે, બરાબર, એ બધા આગળના ચેપ્ટર્સના અંદર આવશે કે આપણા બીજ પરદ પિતા છે તે ભગવાન છે, એમનાથી જ બધું આ સર્જન થાય છે, એટલા માટે ભગવાનને આ બધી જ વસ્તુની ખબર છે. તો અહીંયાથી એ ખબર પડવી જોઈએ આપણને કે ભગવાન શ્રી કૃષ્ણ છે એ ખાલી ને ખાલી દ્વાપર યુગમાં નથી, બરાબર? અત્યારે આપણે જોઈશું, આગળ કાળ ભણીશું એ પ્રમાણે કે ભગવાન ખાલી દ્વાપર યુગના અંદર નથી આવતા, એના પહેલા પણ ભગવાનના ઘણા બધા અવતારો છે, એ અવતારિત થઈને ભગવાન અહીંયા ગાડી આવે છે, બરાબર? લીલાઓ કરે છે આપણા માટે. તો અહીંયા ગાડી પ્રશ્ન છે કે ગીતા કેટલા વર્ષ પહેલા ભગવાન દ્વારા બોલવામાં આવી હતી? તમારે મને જવાબ આપવાનો છે, બોલો. એના પછી આપણે આ ડિફિકલ્ટ સ્લાઇડ લઈએ. 20 લાખ વર્ષ પહેલા માતાજી. 20 લાખ વર્ષ પહેલા. હરી બોલ. પછી બીજા કોને કયું કેવું છે? ભક્તો અસીમે સખા ચેતી. હા, પરેશ પ્રભુજી કે છે, બરાબર છે, ભક્ત હોય તેને ખબર પડે. યસ, માનસી માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી. બીજા કોઈને નથી કેવું કેટલા લાખ પહેલા, કેટલા વર્ષો પહેલા આવી ભગવદ ગીતા? 5000 વર્ષ પહેલા મિહિતા માતાજી લખે છે. ઓકે, પછી બીજા? ઓકે, ચાલો તો આપણે આગળ વધીએ, હા ને? તો જે નવા પાર્ટિસિપન્ટ છે એ લોકો તો બોલતા જ નથી, તો આપણે હવે આગળ જ જવાનું રહ્યું, હા ને? ચલો તો આપણે આગળ જઈએ. આમાંથી ખબર પડશે આપણને કે ભગવદ ગીતા છે એ કેટલા ટાઈમ પહેલા આવી, બરાબર? તમે કીધું 5000 વર્ષ પહેલા, 20 લાખ વર્ષ પહેલા, તો અહીંયા જોઈએ તો એના પહેલા આપણે શું ભણવું પડે? કાળ ભણવું પડે, બરાબર? તો કાળ એટલે શું? તો એ સમય. તો આપણે સમય ભણવો હોય તો એના માટે સૌથી નાનામાં નાનો પેરામીટર લેવો પડે, બરાબર? તો સૌથી નાનામાં નાનો પેરામીટર એટલે કે સૌથી મોટો જે આપણે જે લઈએ છીએ, બરાબર ને? આપણે ફૂટ ને આ ને તે બધું કરીએ છીએ, તો પહેલા શું આપણે લઈએ છીએ? કેટલા મીટર છે, કિલોમીટર, એવી રીતે, બરાબર? તો અહીંયા ગાડી બ્રહ્માજી છે,
બ્રહ્માજીના આયુષ્યના બ્રહ્માજીના સાપેક્ષમાં અત્યારે આપણે કાળ ભણીશું. કેમ? કારણ કે જેટલા પણ જીવો છે એ બધાના અંદર દરેક જીવોના અંદર સૌથી વધારે આયુષ્ય કોનું છે? તો એ બ્રહ્માજીનું છે. બરાબર. તો બ્રહ્માજીના આયુષ્યથી આપણે એ વસ્તુનો સમય ગણી શકીશું. બરાબર. તો અહીંયા આગળ નીચે તમને જોવાય છે. બરાબર. તો કલયુગ છે, દ્વાપર યુગ છે, ત્રેતાયુગ છે અને સતયુગ છે. તો કલયુગ જે છે 4,32,000 વર્ષનો છે. દ્વાપર યુગ છે એટલે કલયુગના તમે ડબલ કરો. બરાબર. એટલા વર્ષનો શું છે? આ દ્વાપર યુગ છે. પછી એના તમે ટ્રિપલ કરો એટલે શું થાય છે? ત્રેતાયુગ થાય છે. અને એના 4 ટાઈમ તમે કરો એટલે શું થાય છે? સતયુગ છે. કેટલો છે? 1.728 મિલિયન વર્ષ એટલો આ સતયુગ છે. બરાબર. તો હવે આમાં સૌથી નાનામાં નાનો સમયગાળો હોય તે કેનો છે? કલયુગનો છે. માત્ર ને માત્ર 4,32,000 વર્ષ. બરાબર. અત્યારનો આપણો થોડો જે સમય થયો છે નેક્સ્ટ સ્લાઇડના અંદર આવીશું. બરાબર. 5,500 વર્ષ જેટલું થયું છે. હવે આ જે 4 યુગ જે છે એ 4 યુગ બની બરાબર એક ચતુર્યુગ છે. તો એને આપણે શું કહીશું? એક દિવ્ય યુગ. આ 4 યુગ ભેગા થઈને જ્યારે પૂરા થાય છે ત્યારે એને શું કહીશું આપણે? દિવ્ય યુગ. બરાબર. તો આવા કેટલા દિવ્ય યુગ? તો આવા 71 એટલે કે 71 દિવ્ય યુગ ભેગા થઈને એક મન્વંતર બને. એટલે કે એક મન્વંતરના અંદર 71 વખત સતયુગ આવે, 71 વખત ત્રેતાયુગ આવે, 71 વખત દ્વાપર આવે ને 71 વખત કલયુગ આવે. બરાબર. એટલું એક મન્વંતર છે. અને એક મન્વંતર એટલે કે આપણા મનુ મહારાજનું એક દિવસ, એક આયુષ્ય. બરાબર ને? તો અહીંયા ગાડી એ છે મન્વંતર. હવે એના પછી આપણે જોઈએ કે બ્રહ્માજી. બરાબર. બ્રહ્માજીનું દિવસ કેટલો? તો આવા ટોટલ 14 મન્વંતર ભેગા થઈને એક કલ્પ બને. બરાબર. એક કલ્પ એટલે કે બ્રહ્માજીનો એક દિવસ. બરાબર. વિચારો કે હવે આવા 14 મન્વંતર 14 ગુણ્યા 71 કરી દો તમે. એટલી જ વખત ત્યાં આગળ સતયુગ આવે, એટલી જ વાર ત્રેતા આવે, એટલી જ વાર દ્વાપર આવે, એટલી જ વાર કલયુગ આવે. આવો તો બ્રહ્માજીનો માત્ર ને માત્ર એક જ દિવસ છે. બરાબર. અને નાઈટ પણ એનાથી સરખી છે. એટલે ટોટલ આપણે આમ ગણવા જઈએ બરાબર તો 36,000 કલ્પ જે છે એટલું બ્રહ્માજીનો એક દિવસ થાય. સોરી 36,000 કલ્પ જે છે એ બ્રહ્માજીના એક દિવસ હે ને. તો એની સાથે નાઈટ પણ એટલે 311.04 ટ્રિલિયન વર્ષ. બરાબર. એનો જે આખો સમયગાળો છે એ છે 36,000 કલ્પ જેટલો થાય. બરાબર. એટલું છે બ્રહ્માજીનું આયુષ્ય. બ્રહ્માજીનો એક દિવસ એટલે એક કલ્પ અને એમનું આયુષ્ય એટલે 36,000 કલ્પ. બરાબર. તો હવે આપણે આગળ જઈએ તો બ્રહ્માજીનું જીવન. બરાબર. તો બ્રહ્માજી અત્યારના જે આપણા બ્રહ્માજી છે એ બ્રહ્માજીનું આયુષ્ય કેટલું? એમને 50 વર્ષ પૂરા થઈ ગયા છે. બરાબર. તો 36,000 કલ્પ જે છે એમાંથી અડધા કરો હે ને. તો એટલા એટલે 311 જેટલા હતા ને 311.04. તો એમાંથી 155.52 ટ્રિલિયન વર્ષ જે છે એટલા પૂરા થઈ ગયા છે. એટલે બ્રહ્માજીનું અડધું આયુષ્ય પૂરું થઈ ગયું છે. 6 મન્વંતર પૂરા થઈ ગયા છે. 4 યુગના 27 ચક્ર પૂરા થઈ ગયા છે. એટલે કે આ અત્યારે જે આપણે આ બ્રહ્માંડના અંદર આપણે જીવીએ છીએ આ બ્રહ્માનું જે આયુષ્ય છે એના અંદરમાં આવા તો અસંખ્ય બ્રહ્માંડ છે. આવતીકાલે આપણે જોઈશું. તો આ બ્રહ્માંડના અંદર ટોટલ 27 વખત દ્વાપર આવી ગયા છે, 27 વખત સત્યયુગ આવી ગયા છે, 27 વખત ત્રેતા પણ આવી ગયા છે, કલયુગ પણ આવી ગયા છે. અને અત્યારે જે આ કલયુગ ચાલે છે બરાબર તો એટલી વખત અહીંયા ગાડી જોઈએ કે કલયુગનો સમય જે વીત્યો છે ને અત્યારનો જે ચાલે છે 5,117 વર્ષ પણ અત્યાર સુધી 5.5 વર્ષ જેટલું થઈ ગયું છે. બરાબર. તો બ્રહ્માજીનું જીવન કેટલું? તો 155.522 ટ્રિલિયન વર્ષ. બરાબર. તો હવે આગળ આપણે જોઈએ તો આમ સાબિત થાય છે કે મનુના જન્મ પહેલા ગીતા ભગવાન દ્વારા તેમના શિષ્ય સૂર્યદેવ વિવસ્વાનને બોલવામાં આવી હતી. બરાબર. તો અહીંયા ગાડી એક મનુનું જીવન અહીંયા ગાડી આપણને આપ્યું છે. બરાબર. તો આપણને આગળ જો તો 71 જેટલા જે આપણી ચતુર્યુગી છે એટલા પૂરા થાય, દિવ્ય યુગ ભેગા થાય ત્યારે એક મનુનું જીવન થાય. તો 4 યુગના 27 ચક્ર પૂરા થયા તો મનુનું જીવન અત્યારે કેટલું? તો 116.600 શું કહેવાય 6400 મિલિયન વર્ષ. બરાબર. હવે જુઓ તો બ્રહ્માનો એક દિવસ આપ્યો છે, બ્રહ્માનો એક કલાક આટલો આપ્યો છે, બ્રહ્માની 1 મિનિટ, બ્રહ્માની 1 સેકન્ડ. બરાબર. અહીંયા ગાડી બધું આપણને અહીંયા આપ્યું છે. ભગવદ્ ગીતામાં છે, તમારે વાંચવાનું પણ છે. બરાબર. તો આમ અહીંયા ગાડી એ સાબિત થાય કે ગીતા એ પૃથ્વી પર આવીને ટોટલ કેટલા 20 લાખ વર્ષ જેટલા થઈ ગયા. બરાબર. તો ત્રેતા અને દ્વાપર બરાબર 5 × 4 3 2 0 0 0
બરાબર, તમે મન તો ગણિત આવડતું નથી હે ને, તો કલિયુગનો વીતેલો સમય 5117 વર્ષ, તો એનું બધાનું ટોટલ કરીએ તો કેટલા થાય? ટોટલ 20 લાખ વર્ષ જેટલો સમય થાય કે જ્યારથી ભગવાને આ જે ગીતા જે છે એનું જ્ઞાન અહીં આગળ આપણને આપ્યું હતું આ બ્રહ્માંડના અંદર. બરાબર, તો હવે જે લોકોએ તમે જવાબ આપ્યો તો 20 લાખ વર્ષ પહેલા એ લોકો સાચા છે. 5000 વર્ષ આપ્યું તો એમનો બી સાચો છે. કેમ? કારણ કે 5000 વર્ષ પહેલા ભગવાને અર્જુનજીને કીધી હતી. બરાબર, પરંતુ એના પહેલાથી ગીતા તો અહીંયા ગાડી આવી ગયેલી છે. ભગવાને સૂર્યદેવ વિવસ્વાનને કીધી હતી 20 લાખ વર્ષ પહેલા. બરાબર, તો શ્રી ભગવાન બોલ્યા કે તારા અને મારા અનેક જન્મ થઈ ગયા છે. અર્જુનજી પ્રશ્ન પૂછે છે ને કે અહીંયા ગાડી ભાઈ તમે તો મારા સમકાલીન છો ને, એ તો તમારાથી મોટા છે, તો કેવી રીતે બની શકે? તો ભગવાન કહે છે કે તારા અને મારા તો ઘણા બધા જન્મો થઈ ચુક્યા છે, હું તે બધાને યાદ રાખી શકું છું, પરંતુ હે પરંતપ તું તેને યાદ રાખી શકતો નથી. બરાબર, અહીંયા ગાડી આપણો અને ભગવાન બંને વચ્ચેનો ડિફરન્સ આપણને ખબર પડે. બરાબર, કે ભગવાન જે છે બધું યાદ રાખી શકે છે, આપણે બધું યાદ રાખી શકતા નથી. તો ભગવાન અને આપણામાં શું તફાવત છે? તો ભગવાન કોણ છે? કૃષ્ણ એ શાશ્વત છે, અજાત છે, ગોવિંદમ આદિ પુરુષમ. બરાબર, આદિ પુરુષ છે. અને ભગવાન કહે છે કે ભગવાનનું આગમન કેવી રીતે થાય છે? બરાબર, આપણને થાય કે ભાઈ ભગવાન આટલા પહેલા બી છે ને અત્યારે બી છે. તો દ્વાપર યુગના અંદર આપણે તો દર વર્ષે જન્માષ્ટમીનો ઉત્સવ તો ઉજવીએ છીએ. ભગવાનનો જન્મ તો થયો હતો, એ પણ આ રહ્યું આપણું યુપીના અંદર ગોકુળમાં. બરાબર ને, તો દેવકી માતા ને એ લોકોના ત્યાં થયો હતો, પછી નંદ મહારાજના ઘરે એને લઈ ગયા હતા. તો એ કેવી રીતે? તો ભગવાન અહીંયા ગાડી આપણને કહે છે, શું કહે છે કે જો કે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી, તથા હું સર્વ જીવોનો સ્વામી છું, તેમ છતાં હું આ દરેક યુગમાં મારા દિવ્ય મૂળ રૂપમાં પ્રકટ થાઉં છું. શું કે છે કે ભગવાન આમ તો કેવા છે? અજાત છે, ભગવાનનો ક્યારેય જન્મ થતો નથી. બરાબર, તો અહીંયા ગાડી આપણને લાગે કે ભગવાનને જન્મ થયો હતો, પરંતુ જેમ આપણે આગળ જઈએ એમ તો અત્યારે જયારે દેવકી માતા છે, બરાબર, અને વસુદેવ છે, તો ત્યાં ગાડી પણ ભગવાન શું કરે છે? પેલા એ આપણે શું કે ભાગવતમના ક્લાસમાં જાઓ તો તમને ખબર પડે અને આખી જે સ્ટોરી છે હે ને, કે એ પણ ભગવાનના ભક્ત હોય છે ઘણા વર્ષોથી, અને પછી ભગવાનના ભક્ત એમના ભક્તો માટે આવે છે. એટલે પહેલા જયારે એમનો જન્મ થવાનો ને ત્યારે પહેલા ભગવાન ચતુર્ભુજ સ્વરૂપના અંદર એમને દર્શન આપે છે, અને એના પછી એ બાળ સ્વરૂપમાં આવી જાય છે હે ને. તો જયારે આપણો જન્મ થયો હોય ત્યારે આપણે તો કેવા હોય? બરાબર, રડતા હોય ને શું કહેવાય, લોહીથી એવા લથપથ હોય એવા હોય. ભગવાન અહીંયા ગાડી જન્મે છે ત્યારે જ એમના સુંદર એવા એમના ઓર્નામેન્ટ ને બધું પહેરીને આવે છે, હસતા મુખે આવે છે, કેટલા સુંદર. બરાબર, અહીંયા ગાડી આપણને જોવાય છે એ રીતે. તો આપણને એ વસ્તુ ખબર પડે કે ભગવાન જે છે એમનો જન્મ છે. હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ રાખજો. તો આપણને અહીંયા આગળ એ ખબર પડે કે ભગવાનનો જન્મ અને આપણો જન્મ એ સરખો નથી. ભગવાનનો જન્મ પણ કેવો છે? દિવ્ય છે. ભગવાનનો જન્મ ક્યારે થતો નથી, ભગવાન અવતરિત થાય છે. બરાબર, શું કે છે કે મારા દિવ્ય મૂળ રૂપમાં શું થાય છે? ભગવાન અહીંયા આગળ પ્રકટ થાય છે. દરેક યુગના અંદર ભગવાન પ્રકટ થાય છે, એવું નહીં કે અત્યારે. બરાબર, આગળ જોઈએ કે ભગવાનના કયા રૂપના અંદર ભગવાન આવે છે, તો ભગવાન ક્યારે અવતરે છે. તો આ શ્લોક તો બધાને આવડે છે. બરાબર ને, બધાએ શું કર્યું છે? આ સિરિયલ ને બધું ભગવાનની આજે જોઈ અને મહાભારત જોઈને આ વસ્તુ તો આવડે છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. શું કે છે ભગવાન કે હે ભરતવંશી, જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે, અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે, તે સમયે હું સ્વયં અવતરું છું. બરાબર, શું કે છે? જ્યારે ધર્મનું પતન થાય છે, અધર્મનું વર્ચસ્વ જામે છે, બરાબર, ત્યારે એટલે ભગવાનના અહીંયા ગાડી જન્મ લેવાના 3 કારણ છે. કયા 3 કારણ છે? આગળના એના અંદર પણ આવશે. બરાબર, 10 અવતારો પણ છે ભગવાનના. તો ભગવાન મેઇન 3 કારણો માટે અહીંયા ગાડી શું કરે છે? પ્રકટ થાય છે. એક, પોતાના ભક્તો માટે, બરાબર, પછી ધર્મને બચાવવા માટે, અને એટલે અધર્મનો નાશ કરવા માટે, અને જે પેલા જે શું કહેવાય આસુરો છે, બરાબર, એ લોકોનો નાશ કરવા, અધર્મનો નાશ કરવા માટે, અને પોતાના ભક્તોનું રક્ષણ કરવા માટે, અને ધર્મનું પાલન કરવા માટે. બરાબર, તો જ્યારે ધર્મનું પતન થાય છે ત્યારે ભગવાન અહીંયા ગાડી જન્મ લે છે. તો ભગવાન ના 10 અવતારો કયા છે? તો દરેક યુગના અંદર ભગવાન આવે છે. બરાબર ને, તો આપણને ખબર છે કે દરેક યુગના અંદર ભગવાનના અલગ અલગ અવતારો છે. આમાંથી કેટલા જણ એવા હશે કે જેને ભગવાનના 10 અવતારોના નામ યાદ હોય? ઇવન આપણે ભાગવતમમાં જઈએ છીએ ત્યારે તો ત્યાં આગળ તો ભગવાનના ઘણા બધા અવતારો છે. બરાબર, તો અહીંયા ગાડી આપણે જોઈએ તો સૌથી પહેલો અવતાર જે છે, ચાલો તમારે મને કહેવાનો છે કે ભગવાનનો સૌથી પહેલો અવતાર આ સ્લાઇડમાં કયો છે? હરે કૃષ્ણ. નરસિંહ અવતાર. ઓકે, પછી બીજું કોણ કહેશે? મત્સ્ય અવતાર. મત્સ્ય. હરી બોલ. બરાબર, તો ભગવાનનો જે પહેલો અવતાર જે છે એ કયો છે? મત્સ્ય અવતાર છે.
અહીંયા ગાડી તમને જોવાય છે એવી રીતે, બરાબર. મત્સ્ય અવતાર, એના પછી કુરુમ અવતાર, બરાબર. અત્યારે શું ચાલે છે? મહાકુંભ ચાલે છે. મહાકુંભ કેવી રીતે? તો એ મંદરાચલ પર્વત જે છે એના નીચે ભગવાન કુરુમ એ ત્યાં બેઠા હતા, હે ને. એના ઉપર જે પર્વત જે છે કહેવાય કે કેવો હતો? ચલાયમાન છે, એ કોઈ જગ્યાએ રહેતો નતો, હે ને, સ્થપાઈને. તો એના નીચે ભગવાન આવ્યા, એમને જે ટેકો આપ્યો ત્યારે એ જે છે એનું મંથન થઈ શક્યું, બરાબર. તો કુરુમ અવતાર છે, એના પછી છે વરાહ અવતાર, એના પછી છે નરસિંહ અવતાર, એના પછી છે વામન અવતાર, એના પછી પરશુરામ, એના પછી શ્રીરામ, એના પછી શ્રી કૃષ્ણ, એના પછી ભગવાન બુદ્ધ, અને એના પછી હવે છેલ્લે આવશે આપણા કયા? કલ્કી, બરાબર. પરંતુ તેમ છતાં ભગવાન શું કરે છે? કલયુગમાં પણ અવતરે છે. કોના માટે? આપણા જેવા લોકો માટે, આપણને જ્ઞાન આપવા માટે, આપણને પાછા બોલાવવા માટે કે બેટા તું આવી જા મારી પાસે, હે ને. આ જે યુગ જે છે, આ તારો જે આ જન્મ છે, અહીંયા ગાડી તારા માટે કઈ જ લેવાનું નથી, દુઃખ જ દુઃખ છે. તો કલયુગના અંદર પણ ભગવાન અવતરે છે, બરાબર. કયા રૂપમાં ભગવાન અવતરે છે? બોલો. કલયુગના અંદર અવતરે છે, એમનું નામ શું છે? ગઈકાલે પણ જોયું આપણે, ચૈતન્ય મહાપ્રભુ, બરાબર. કે જે ભગવાન કૃષ્ણ અને શ્રી રાધા રાણી એ બંનેનો કમ્બાઈન અવતાર છે, અને કેવો છે? ગુપ્ત અવતાર છે, બરાબર ને. તો અહીંયા ગાડી આપણને કલયુગમાં આપણને સારો રસ્તો બતાવવા માટે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ પણ આવે છે. તો ભગવાન અહીંયા ગાડી કહે છે કે કૃષ્ણ અવતાર કેમ લે છે? તો ભક્તોનો ઉદ્ધાર કરવા, દુષ્ટોનો વિનાશ કરવા અને ધર્મના સિદ્ધાંતોને પુનઃસ્થાપિત કરવા. 3 મેઇન કારણ છે ભગવાનના જન્મ લેવાનું. પહેલો છે ભક્તોનો ઉદ્ધાર, બીજો છે દુષ્ટોનો વિનાશ, અને ત્રીજો છે ધર્મના સિદ્ધાંતને પુનઃસ્થાપિત કરવા માટે, બરાબર ને. તો કૃષ્ણને જાણવાના શું ફાયદા છે? ચાલો તમારે મને કહેવાનું છે કે આપણે ભગવાનની આ લીલાઓ જાણીએ છીએ, તો એમને શું ફાયદા, શું આપણને, કેમ આપણે એટલો બધો ટાઈમ અહીંયા ગાડી આપીએ છીએ? ભગવાનની લીલાઓ આપણે સમજીએ છીએ ને, તો કેમ આપણે જોઈએ? એને ફાયદા શું છે? ફાયદો તો થવો જોઈએ ને કશું. શું ફાયદો થાય છે? બોલો બોલો બોલો. હેન્ડ રેસ કોઈ તો કરો. હરે કૃષ્ણ. કોઈ નહીં. ભગવાનને જાણવાના શું ફાયદા છે? કેમ આપણે ભગવાનને જાણવા જોઈએ? યસ, લલિત કુમાર વેદ પ્રભુજી બોલો. જન્મ મરણના ચક્કરમાંથી છૂટી જઈએ આપ. હરી બોલ, બરાબર. જન્મ મરણના ચક્રમાંથી છૂટી જાય, આપણને આપણી સ્વરૂપ અવસ્થા ખબર પડે. એવી રીતે ક્યાંથી ખબર પડે? જેમ કે આપણે કોઈક શું કહેવાય, બહાર ક્યાંક ગયા હોય, બરાબર, ફોરેન કન્ટ્રીમાં ગયા હોય, અને ત્યાંથી આપણે ભારતના અંદર જન્મ લીધો હોય ને આપણે અહીંયા ગાડી કેવા હોય એ બધું અહીંથી જ ખબર હોય, બરાબર ને. ત્યાં આગળ આવીને આપણે જ્યાં રહેતા હોય ત્યાં અહીંયાથી કોઈક વ્યક્તિ આવે અને એ બધી વસ્તુ સાંભળીએ, બરાબર ને, કે ત્યાં તો આવું થતું હતું, ભારતમાં આવું થતું, તો આપણને વસ્તુની યાદ આવે કે ના આવે? આવે ને. તો આપણે પણ બધા આપણું જે નિજ ધામ, ભગવાનનું જે ધામ છે ને, આપણે પણ ત્યાં જ હતા, પરંતુ ભગવાનની ઈર્ષા કરીને આપણે આ જન્મ લીધો છે પાછો ને પાછો અહીંયા, બરાબર ને. તો એ જન્મના અંદર જયારે આપણે ભગવાનની લીલાઓ જયારે યાદ કરીશું, ભગવાનને જાણીશું, તો આપણને એ વસ્તુ યાદ આવશે કે ના ના ના, મારું કામ તો આ છે. આપણે ભગવાનની લીલાઓ સાંભળવાથી કેટલા એટ્રેક્ટ થઈએ છીએ ને, તો આપણી જે સ્વરૂપ અવસ્થા છે આપણને યાદ આવે છે. તો ભગવાન અહીંયા ગાડી કહે છે કે હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાકટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે, તે આ શરીરને ત્યજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે, બરાબર. તો આપણું ઓરિજિનલ એડ્રેસ શું છે? આપણું પોતાનું ઘર શું છે? એ છે ભગવાનનું સનાતન ધામ. ત્યાં જ જવાની આપણને બધાને ઈચ્છા છે, પરંતુ એ બધું વસ્તુ આપણે ભૂલી ગયા છે. તો ભગવાને આગળ જ કીધું ને કે હું બધું યાદ રાખી શકું છું, તું કશું યાદ રાખી શકતો નથી. તો એ પણ આપણે ભૂલી ગયા છે કે આપણું ઓરિજિનલ ઘર ક્યાં છે, આપણું કામ શું છે, એ ભૂલી ગયા છે. એ યાદ કરાવવા માટે ભગવાનની લીલાઓને જાણવી એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો ભગવાનને જાણવાના ફાયદા એક કે આપણે આપણા પોતાના ઓરિજિનલ ઘરમાં આપણે પાછા જઈ શકીએ. જો એ આપણને ખબર પડી જાય કે મારું ઓરિજિનલ ઘર આટલું સરસ છે, તો આપણી કોઈ ઈચ્છા બાકી રહે ના રહે. ઈચ્છા બાકી ના રહે તો આપણે શું કરીશું? અહીંયા ગાડી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતા નથી. તો આપણા અને ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચે શું તફાવત છે? તો કૃષ્ણનું સ્વરૂપ કેવું છે? આધ્યાત્મિક છે, અને આપણું સ્વરૂપ કેવું છે? કામ ચલાવ છે. આપણે માયા દ્વારા નિયંત્રિત છે, જ્યારે ભગવાન કૃષ્ણ એ માયાના નિયંત્રક છે, એને ઓર્ડર કરે છે, બરાબર. તો અહીંયા ગાડી છે કામ ચલાવ છે આપણું શરીર, પરંતુ ભગવાન કેવું છે? કાયમી છે. તેમનું શરીર આધ્યાત્મિક છે અને આપણું કેવું છે? ભૌતિક છે. આપણું પંચ મહાભૂતનું બનેલું છે, બરાબર, અને ભગવાનનું કેવું છે? આધ્યાત્મિક છે. તેમના શરીર આત્મામાં કોઈ ફેર નથી, પરંતુ આપણું શરીર એ કેવું છે? આત્માથી અલગ છે. જેવો આત્મા અલગ થઈ જાય, શરીરમાંથી જતો રહે, આપણે એને શું કહીએ છીએ?
મૃતદેહ જાહેર કરી દઈએ છીએ, બરાબર. પછી કૃષ્ણ એ માયાના નિયંત્રક છે, જ્યારે આપણે એ માયાના નિયંત્રણ હેઠળ છીએ. તો અહીંયા આગળ કૃષ્ણને જાણવાના બીજા શું ફાયદા છે? તો આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને અને મારું શરણ લઈને અનેક મનુષ્ય ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. તો આપણે જોઈએ કે આપણા જેટલા પણ આચાર્યો છે, જેટલા પણ ભક્તો છે, એ બધા જ શું કર્યું છે? ભગવાનની આ લીલાઓને સાંભળી છે, ભગવાનને ભક્તિ કરી છે, ત્યારે એમના અંદર શું થયા છે? ભગવાનના અંદર પૂર્ણ લીન થયા છે. ત્યારે આપણને બીજા અધ્યાયના અંદર ખબર છે ને કે આપણે જે ભય, આસક્તિ, ક્રોધ જે છે આપણું આ ફરીથી આ જન્મને લેવા માટેના કારણો છે. મેન આપણા શું છે? મોહ એ આપણો દુશ્મન છે, બરાબર, ક્રોધ. તો એ બધામાંથી મુક્ત થઈને શું કર્યું છે? એના અંદર ભગવાનમાં લીન થઈ ગયા છે અને ભગવાનના દિવ્ય પ્રેમને પામ્યા છે. તો કૃષ્ણ કેવી રીતે વળતર આપે છે? તો ભગવાન કહે છે કે જેઓ જેવી રીતે મને ભજે છે, મને જેવી રીતે શરણાગત થાય છે, તે પ્રમાણે હું તેમને ફળ આપું છું. માટે હે પાર્થ, સર્વ મનુષ્ય મારા માર્ગનું જ સર્વથા અનુસરણ કરે છે, બરાબર. તો આપણને બી ખબર છે કે કોઈ ભગવાનને પોતાના બાળ ગોપાલ તરીકે પૂજા કરતા હોય, પોતાના બાળક તરીકે રાખતા હોય તો ભગવાન એમને વાત્સલ્ય પ્રેમ આપે, બરાબર. તો વાત્સલ્ય પ્રેમના અંદર આપણે જયારે ભગવાનને પ્રેમ કરીએ કે મારો કાનુડો છે, બરાબર, તો ભગવાન એને એ રીતે વળતર આપે છે. કોઈ ભગવાનને પોતાના સખા માને છે, કોઈ ભગવાનને પોતાના પ્રિયસી કે પ્રિયજન માને છે, કોઈ ભગવાનને પોતાના સ્વામી માને છે, બરાબર ને. તો એ રીતે જે રીતે ભગવાનને જે રીતે આપણે શરણાગત થઈએ છીએ એ રીતે ભગવાન એમને વળતર આપે છે. તો ભક્તિ યોગના ટોટલ 9 તબક્કા છે: શ્રદ્ધા, સાધુ સંગ, ભજન ક્રિયા, અનર્થ નિવૃત્તિ, નિષ્ઠા, રુચિ, આસક્તિ ભાવ અને છેલ્લે ભગવાન કૃષ્ણ માટે શુદ્ધ પ્રેમને વિકસાવવું. તો અત્યારે આપણે શું કરીએ છીએ? તો આપણા અંદર શ્રદ્ધા હતી એટલે આપણે લિંકના અંદર રજીસ્ટ્રેશન કર્યું અને પછી શું કર્યું? રોજ 18 દિવસના અંદર રોજ 1 કલાક માટે આપણે સાધુ સંગ કરીએ છીએ, ભક્તો સાથે સંગત કરીએ છીએ અને શું કરીએ છીએ? ભજન ક્રિયા, રોજ આપણે ભક્તિમય સેવાનું પ્રદર્શન, હે ને, કે કઈ રીતે આપણે ભગવાનનું નામ લઈએ છીએ, શ્રવણમ કરીએ છીએ, એ બધું કરીએ છીએ. ધીરે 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 શું થાય છે? આપણું અનર્થ નિવૃત્તિ, બરાબર. અનિચ્છનીય આપણી જે આસક્તિઓ છે, જે ખોટી વસ્તુ, હે ને, ઘણા બધા લોકો આ સમયે પહેલા શું કરતા હતા? શું કહેવાય? પંચાયત કરતા હતા અને ટીવી જોતા હતા ને, એ બધી વસ્તુ અત્યારે છૂટી ગઈ ને. તો અનર્થ નિવૃત્તિ જે છે એ શું થાય છે? હવે ધીરે ધીરે છૂટી જાય છે, બરાબર. પછી ધીરે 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 જેમ જેમ આગળ વધીશું એમ એમ આપણને છેલ્લે ભગવાન કૃષ્ણ માટે આપણને શુદ્ધ પ્રેમની પ્રાપ્તિ થાય છે, બરાબર. તો આ જગતમાં મનુષ્યો એ સકામ કર્મોમાં સિદ્ધિ ઈચ્છે છે અને તેથી તેઓ દેવોને પૂજે છે. નિસંદેહ આ જગતમાં મનુષ્યોને સકામ કર્મના ફળ જલ્દી પ્રાપ્ત થાય છે. હવે આપણને ખબર છે કે આપણે કેવા ફળની ઈચ્છા કરીએ છીએ? સકામ કર્મ, બરાબર. કે અહીંયા ગાડી જવાથી આમ થઈ જાય, આ આટલા રવિવાર ભરીશું તો આ માનતા પૂરી કરી જશે, બરાબર. અત્યારે તો મેં હમણાં જ લેટેસ્ટમાં આજે કે કાલે મેં એવું સાંભળ્યું છે કે એક એવા કોઈક માતાજી છે, ચુંદડી ઓઢીને બેસે છે, નામ હું નથી લેતી, બરાબર. ત્યાં આગળ રવિવાર ભરો, તમારે જે ભગવાનને માનવું હોય તે માની લો અને પછી કે તમે અહીંયા ગાડી આવો તમારી માનતા પૂરી થઈ જાય એટલે કે તમારે અહીંયા આવવાનું. એટલી બધી ભીડ ત્યાં આગળ લોકોની, તમને જવાની જગ્યા ના મળે અને લોકો પડાપડી થાય. વિચાર તો કરો, જે ખરેખર ભગવાન છે, આપણે એમને નથી માનતા પણ કેમ જાય છે ત્યાં? મારી માનતા પૂરી થઈ. માનતા એટલે શું? કે આપણે ભગવાન માટે જે કાંઈ પણ કર્યું છે એના માટે મને ફળની ઈચ્છા છે, બરાબર. એટલા માટે હું રવિવાર ભરું છું, એટલા માટે હું પૂનમ ભરું છું, એટલા માટે હું આ કરું છું, તે કરું છું. એ બધું જ કરે છે શેના માટે? કે પોતાના ઈચ્છિત ફળની આશા સાથે. તો એ કેવા છે? સકામ કર્મ છે. તો એ સકામ કર્મ જે છે એ શું થાય છે? દેવી દેવતાઓ પાસે આપણે જયારે જઈએ છીએ, બરાબર, તો દેવી દેવતાઓ અલ્ટિમેટલી શું કરે છે? તો એ ભગવાનનું જે પાલનહાર છે ભગવાન, બરાબર. તો એમને ખબર છે કે આ જીવો છે એ લોકોને બધું જોઈશે, હે ને. એ લોકો કઈ આપવા તૈયાર હોતા નહીં પણ એ બધાને જોઈશે. તો અહીંયા ગાડી એમના મેનેજમેન્ટ માટે બધાને રાખેલા છે, બરાબર ને. તો એ લોકો શું કરે? આપણે એમની પાસે જઈએ એટલે એ લોકો આપણને જે તે જોઈએ આપણને આપી દે. જેવી રીતે ગવર્મેન્ટ હોય, બરાબર ને. તો આ ગવર્મેન્ટ હોય તો આપણા રાષ્ટ્રપતિ છે, બરાબર. તો એ રાષ્ટ્રપતિ કે પીએમ પાસે આપણે ડાયરેક્ટ જઈએ નહીં, પરંતુ આપણી નજીક આપણને કોઈ સરકારી કામ હોય તો આપણી નજીકની કોઈ કચેરીમાં જઈએ ને, બરાબર. તો એ નજીકની કચેરીનું જે કાંઈ પણ સરકારી અધિકારી કે કોઈ વ્યક્તિ છે એ કોને રિપ્રેઝન્ટ કરે છે? સરકારને રિપ્રેઝન્ટ કરે છે, બરાબર. તો એ ખરેખર એ સરકાર છે આપણે જે, બરાબર. તો હા, હે ને. તો ત્યાં આગાડી સરકાર જે છે એનો જે મેઇન વ્યક્તિ છે એ તો અલગ છે, પરંતુ અહીંયા આગાડી કામ એનું થઈ જાય છે. તો ભગવાનનું જે આપણી જે ઈચ્છા છે એ બધી અહીંયા ગાડીથી પૂરી થઈ જશે, પરંતુ એ લોકો શું? ભગવાન છે નહીં, કારણ કે અહીંયા ગાડી આપણને જરૂર હતી ને આપણે અહીંયા ગાડી. તો દેવી દેવતાઓ પણ શું કરે છે? કે ભગવાનને રિપ્રેઝન્ટ કરે છે, એમના જ કામના અંદર એમનું મદદ કરે છે, બરાબર. તો જેવું આપણે દેવી દેવતાઓ પાસે જઈએ છીએ તો એ સકામ કર્મ જે છે આપણા પૂર્ણ તો
થશે જ, બરાબર ને? તો ભૌતિક પ્રકૃતિના 3 ગુણો તથા તેમની સાથે સંકળાયેલા કર્મ અનુસાર માનવ સમાજના 4 વર્ણોની રચના મેં કરી છે. જો કે હું આ વ્યવસ્થાનો સ્રષ્ટા છું, તેમ છતાં અધિકારી હોવાથી હું અકર્તા છું એમ તું જાણ, બરાબર? તો આપણને એવું થાય કે ભગવાને તો અહીંયા આગળ 4 વર્ણની વ્યવસ્થા આપી છે, બરાબર ને? તો એટલા માટે ઘણા બધા લોકો ભગવાન કૃષ્ણને ભગવાન માનવા માટે જ ઈચ્છા નથી રાખતા, બરાબર? કે એમને તો વર્ણ વ્યવસ્થા આપીને વર્ણ વ્યવસ્થાના કારણે જ આપણે આ બધી વસ્તુ અત્યારે થઈ રહી છે, હે ને? કે ભાઈ કોઈ આ શુદ્ર છે ને કોઈ બ્રાહ્મણ છે ને કોઈ ક્ષત્રિય છે ને કોઈ વૈશ્ય છે, આપણે એ બધું કરીએ છીએ, હે ને? પરંતુ એકચ્યુઅલમાં ભગવાને અહીંયા આગળ શું કીધું છે કે પ્રકૃતિના 3 ગુણો તથા તેમની સાથે સંકળાયેલા કર્મ અનુસાર, તો અહીંયા આગળ ગુણ કર્મ અનુસાર ભગવાને એ લોકોની રચના કરી છે, નહીં કે એના જન્મથી, બરાબર? તો બ્રાહ્મણનો છોકરો બ્રાહ્મણ બને એવું જરૂરી નથી, હે ને? એના જન્મ પ્રમાણે એ બ્રાહ્મણ નથી, પરંતુ એના કર્મ પ્રમાણે એ બ્રાહ્મણ છે. અત્યારે આપણે ફોર એક્ઝામ્પલ જોવા જઈએ, બરાબર? તો ઘણા બધા બ્રાહ્મણ છે. બ્રાહ્મણનું કામ શું હોય? તો બ્રાહ્મણનું કામ છે ભગવાનનું જે ધર્મ છે એનું રક્ષા, મતલબ કે ધર્મ છે એનો પ્રચાર કરવાનો, ભગવાન વિશેનો પ્રચાર કરવાનો, કે કઈ રીતે આપણે ખરેખર માનવ જીવન આપણને શાના માટે મળ્યું છે ને આપણે કઈ રીતે ભગવાનની ભક્તિ કરી શકીએ, બરાબર? એના માટેનું છે. એ કોઈકના ત્યાં કામ ના કરે, કશું ના કરે, એ બધાના ત્યાં યજમાનના પાસે જાય અને શું કરે? યજ્ઞ ને આ બધું કરે ને ભગવાન વિશેનું જ્ઞાન આપે, બરાબર? પરંતુ અત્યારે આપણે જોઈ શકીએ છીએ? નથી જોઈ શકતા, બરાબર? અત્યારના બ્રાહ્મણો આપણે જોઈએ તો ક્યાં હોય? કાંક તો મસાલા ખાતા હોય, બરાબર? એક બાજુ તો હવન ચાલતું હોય ને એક બાજુ એમની થૂકવાનું પેલું ચાલતું હોય, બરાબર? પછી વ્યસન કરતા હોય, ના ખાવાની વસ્તુઓ ખાતા હોય, અને દિવસના અંદર જે લોકો બ્રાહ્મણ દીક્ષિત હોય, આપણને ખબર દિવસમાં કેટલી વાર એ લોકોને સ્નાન કરવું પડે, પરંતુ આ લોકો તો કેટલા મોડા ઉઠતા હોય, મતલબ જે ખરેખર ફોલો કરવું જોઈએ વેદ પ્રમાણે, એ પ્રમાણે એ લોકો ફોલો કરતા નથી. તો એકચ્યુઅલમાં એ બ્રાહ્મણ નથી, પરંતુ શું છે કે બ્રાહ્મણના અત્યારે જે છે, બરાબર? તો બ્રાહ્મણના દીકરાઓ છે એ શું કરે છે? તો કોઈ જગ્યાએ જો પણ કરે છે તો એ કેવા છે? બિઝનેસ કેટેગરીમાં આવે, જોબ કરે છે એ લોકો શુદ્ર છે. બિઝનેસ કેટેગરીમાં જે લોકો આવે છે એ લોકો શું છે? વૈશ્ય છે, બરાબર? કારણ કે એ લોકો શું કરીને લાવે છે? ધન એકત્રિત કરીને લાવે છે, બરાબર? તો અહીંયા આગળ એ છે એના ગુણ અને કર્મ પ્રમાણે. ક્ષત્રિય શું છે? તો એ જ આ ધર્મની રક્ષા કરવા માટે, બરાબર? તો એ શું કરે છે? ધર્મની આ બ્રાહ્મણ જે છે એની રક્ષા કરે છે, એનું પાલન જે છે વૈશ્ય કરે છે, અને શુદ્ર છે એ શું કરે છે? આ લોકોની સેવા કરે છે, બરાબર? તો અહીંયા આગળ ગુણ અને કર્મ પ્રમાણે જે આ 4 વર્ણોની રચના કરી છે ભગવાને, બરાબર? તો ભગવાનને કોઈ જાતિ વ્યવસ્થા કેમ બનાવી, બરાબર? તો અહીંયા આગળ આપણે જોયું તો ભગવાન કૃષ્ણ પણ વર્ણ વ્યવસ્થામાં આવે નહીં, કારણ કે એમને તો એ બધું બનાવ્યું છે, બરાબર? તો મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. જે મનુષ્ય મારા વિશેના આ સત્યને જાણે છે તે પણ કર્મના ફળ દ્વારા બદ્ધ થતો નથી. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? આપણને એવું લાગે કે આપણે કેમ ભગવાનને ભોગ લગાવવો જોઈએ, કેમ ભગવાનની વાતો કરવી જોઈએ, કેમ ભગવાનની ભક્તિ કરવી જોઈએ? કારણ કે ભગવાન કહે છે કે ભગવાનને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી. કેમ પ્રભાવિત નથી કરતું? કારણ કે ભગવાન કેવા છે? એ શું કહેવાય? જે માયાદેવી છે એનાથી એના ઉપર છે, બરાબર? માયાધીશ છે ભગવાન, આપણે આગળના અંદર જોઈશું, બરાબર ને? તો જે 3 ગુણો છે ભગવાન એનાથી ઉપર છે. તો 3 ગુણ જે છે કર્મ શેના અંદરમાં આવે છે? 3 ગુણ છે એના અંદરમાં આવે છે, અને ભગવાન તો શું છે? 3 ગુણોથી ઉપર છે. એટલા માટે ભગવાનને કોઈ કર્મ પ્રભાવિત નથી કરતું અને કોઈ ફળની એમને આશા બી નથી. શું એમની પાસે ખૂટે છે? કશું ખૂટતું નથી ને. આપણે રોજ ભગવાનને ભોગ લગાવે છે, શું ભગવાનને ખરેખર ભૂખ લાગે છે? શું ભગવાનને ખરેખર એમને આપણે જે આપીએ છીએ એની જરૂર છે? ભગવાન તો કેટલા મોટા જગદીશ છે ને, એમની પાસે તો શું નથી? આપણી પાસે તો ખાલી પણ માત્ર શું જોઈએ છે? ભગવાનને ભાવ જોઈએ છે. તો ભગવાનને કોઈ ફળની આકાંક્ષા પણ નથી કે કોઈ કર્મ પ્રભાવિત કરતું પણ નથી, પરંતુ આપણે એ વસ્તુ જાણીએ છીએ કે ના, ભગવાન એ સર્વોચ્ચ છે, મારે એમની સેવા કરવી છે, મારું કામ છે એમની સેવા કરવાનું. તો આપણે જ્યારે આ વસ્તુ કરીએ છીએ ત્યારે આપણે ભલે કર્મના અંદરમાં આવીએ છીએ, પરંતુ આપણને એ કર્મ જે છે એ એના ફળ સાથે આપણે બદ્ધ થતા નથી. એટલા માટે આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ કોના માટે કરવું જોઈએ? ભગવાન માટે કરવું જોઈએ, કારણ કે આપણે એના કર્મના અંદર બદ્ધ થઈશું નહીં, બરાબર? તો કર્મની આટીગુટીને સમજવી ઘણી મુશ્કેલ હોય છે, માટે મનુષ્ય એ કર્મ શું છે, વિકર્મ શું છે અને અકર્મ શું છે એ તે સારી રીતે જાણવું જોઈએ, બરાબર? તો આપણને ખબર છે, ગઈકાલે પણ આપણે જોયું તો કર્મ, સકામ કર્મ શું છે? તો એ પણ આપણને અહીંયા ગાડી કર્મના અંદર બાંધે છે. વિકર્મ શું છે? તો વિકર્મ એટલે કે આપણા જેટલા પણ શાસ્ત્રો છે, શાસ્ત્રોની વિરુદ્ધ જે કંઈ પણ કામ કરવાના છે, કેવું છે? વિકર્મ છે. અને અકર્મ એટલે શું? તો કે ભગવાન માટે, માત્ર ને માત્ર ભગવાન માટે જે કામ આપણે જે કરીએ છીએ એ શું છે? અકર્મ છે, બરાબર? તો કર્મ, વિકર્મ અને અકર્મ એ આપણે જોયું. પછી ભગવાન કહે છે અહીંયા ગાડી કે તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા, હે ને? તો સદગુરુના શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર.
તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ, અંતે તેમની સેવા કર. તે પ્રબુદ્ધ મહાત્માઓ તને જ્ઞાન ઉપદેશ કરી શકશે, કારણ કે તેમણે સત્યનું દર્શન કર્યું છે. આપણને ભગવાને અહીંયા ગાડી કહી દીધું ને, બરાબર, કે આપણું જે આ એ છે કર્મની આટીઘૂટીને સમજવી બહુ મુશ્કેલ છે, ને આપણને પોતાને પણ ખબર છે ને કે આપણે નથી ઈચ્છતા તો પણ આપણે કામ કરવા માટે પ્રેરિત થઈ જઈએ છે. તો આપણે શું કરવું જોઈએ? તો આપણે જે પ્રમાણભૂત જે આપણા આચાર્યો છે, જે ગુરુ છે, એના શરણે આપણે જવું જોઈએ અને વિનમ્ર થઈને આપણે એમને પ્રશ્ન પૂછવા જોઈએ, બરાબર. ટોટલ શરણાગતિ સાથે, શ્રદ્ધા સાથે આપણે જ્યારે એમની સેવા કરીશું, એમને પ્રશ્ન પૂછીશું, તો એ આપણને શું કરશે? એમના જવાબ આપણને અવશ્ય આપશે. આપણી જેટલી પણ દુવિધાઓ છે એને દૂર કરશે. કઈ રીતે આપણે આ કર્મની આટીઘૂટીથી બહાર નીકળી શકીશું, કઈ રીતે આપણે ભક્તિ પ્રાપ્ત કરી શકીશું, કઈ રીતે આપણે જીવન નિર્વાહ કરી શકીશું, એ બધી જ વસ્તુ આપણને પરંપરાના અંદર જે આવતા ગુરુ છે એ આપણને ભગવાન સાથે જોડશે, ત્યારે આપણે આ વસ્તુને સમજી શકીશું, બરાબર. કેમ એ ગુરુએ? કારણ કે તેમને સત્યનું દર્શન કર્યું છે, બરાબર. તો જો તને બધા પાપીઓમાં પણ સૌથી મોટો પાપી ગણવામાં આવે તો એ જ્યારે તું દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં સ્થિત થઈશ, ત્યારે તું દુઃખોના સાગરને પાર કરી શકીશ. તો આપણને એવું થાય કે ભાઈ મેં તો આટલા બધા પાપ કર્યા છે, બરાબર, હું તો કેવી રીતે ત્યાં જઈ શકું, હું શું કરી શકું, મેં તો આટલું બધું કરી દીધું છે. તો ભગવાન અહીંયા ગાડી કહે છે કે બધા પાપીઓમાંથી સૌથી મોટું પાપ પણ આપણે કર્યું હોય ને, તેમ છતાં અત્યારે જે ભગવાન આપણને આ જ્ઞાન આપે છે ને, એ જ્ઞાનની જે આ નૌકા છે ને, એના અંદર જયારે આપણે સવાર થઈ જઈશું ને, ત્યારે આ જે દુઃખોનો સાગર એટલે શું? આપણો ભવ સાગર, બરાબર. જન્મ મૃત્યુનું જે અહીંયા ગાડી આ જે ભૌતિક જગત છે, એના અંદરથી આપણે પાર થઈ શકીશું. આપણી છે માત્ર દેર શું છે? આપણે માત્ર ને માત્ર આ નૌકાના અંદર બેસવાની છે, શ્રદ્ધા સાથે શરણાગત થવાની જ ખાલી વાર છે, બરાબર. તો એ રીતે એવું એક અહીંયા ગાડી ઉદાહરણ પણ છે. શું છે? તો એમ મૃગારી જે પેલો શું કહેવાય, શિકારી છે, બરાબર. તો એ શિકારી શું કરે? તો બધા જે એમના પ્રાણીઓ છે ને એને અધમુઆ કરી નાખતો ને એને જે દુઃખ થાય ને એના અંદર એને બહુ ખુશી મળતી. તો એક દિવસ નારદ મુનિ આવે છે ને એને પર હસે છે કે આવું તમે કેમ હસો છો આવું, એમ. તો કે છે કે શું કે અત્યારે આ લોકોની જેવી દશા થાય છે ને એવી તારી પણ આજ લોકો એ વખતે ખાલી ફરક એટલો હશે કે એમની જગ્યાએ તું હોઈશ ને તેની જગ્યાએ શું કે તારી જગ્યાએ એ લોકો હશે, બરાબર. ત્યારે પેલાને મતલબ આ શું કે ગુરુ પાસેથી આવી રીતે ગુરુના રૂપમાં આવે છે ને બધું જ્ઞાન આપે છે, ત્યારે થોડા સમય પછી શું થાય છે? આ મૃગારી જે શિકારી જે છે, બરાબર, એ શું થઈ જાય છે? સારો એવો ભક્ત બની જાય છે, બરાબર. સંન્યાસી જો બની જાય છે ને. તો ત્યાં અહીંયા ગાડી પહેલા એને જે શું કહેવાય નારદ મુનિ છે પૂછે છે કે ભાઈ તું આવું કેમ કરે, બરાબર. તો કે મારું ખાવા પીવાનું ને એ બધું ક્યાંથી? પછી અહીંયા ગાડી આવે છે અને કે છે કે હવે તારું કેવી રીતે ગુજરાન ચાલે? કે બસ કે ખાલી ભગવાનનું નામ લઉં છું, બધા લોકો આવે છે મારી પાસે ને એટલું આપી જાય છે કે હવે મારી પાસે ખૂટતું નથી, હું લોકોને આપી દઉં છું, બરાબર. તો આવી રીતે જ્યારે આપણે ગુરુના શરણે જ્યારે જઈએ છીએ, પણ કયા પરંપરાના અંદર આવતા ઓથેન્ટિક ગુરુની પાસે જ્યારે આપણે જઈએ છીએ, ત્યારે આપણી લાઈફમાં પણ ચોક્કસ બદલાવ આવે છે, આપણને પણ સાચું જ્ઞાન મળે છે, બરાબર. પરંતુ જે અજ્ઞાની તથા શ્રદ્ધા વિહીન મનુષ્ય પ્રમાણભૂત શાસ્ત્રોમાં સંદેહ કરે છે, તેઓ ભગવત ભાવના પામતા નથી, તેમનું પતન થાય છે. સંશયગ્રસ્ત વ્યક્તિ માટે નથી આ લોકમાં સુખ કે નથી પરલોકમાં સુખ. જો અત્યારે આપણને એવું થાય કે ભાઈ આ ભગવદ ગીતા તો ખાલી એમને એમ કે છે, એમના મનનું બધું કહે છે, બરાબર. આપણને પોતાના ગુરુ પર વિશ્વાસ ના હોય, પ્રભુપાદ પર વિશ્વાસ ના હોય, પછી અત્યારે અહીંયા ગાડી જે કાંઈ પણ કહેવામાં આવે એમાં આપણને વિશ્વાસ ના હોય, શ્રદ્ધા ના હોય, તો શું થાય છે? ભગવાન અહીંયા ગાડી હું નથી કહેતી, ભગવાન જાતે કહે છે કે એવા લોકોનું તો પતન થવાનું નિશ્ચિત જ છે. આ લોકમાં શું, પરંતુ આવતીકાલે આપણે જોઈશું, બરાબર ને. આખું જે ગોલોક ચાર્ટ છે એના અંદર કેટલા લોક આવે છે, એનું કોઈ લોકના અંદર એ લોકોને સુખ નથી મળતું, બરાબર ને. તો આપણે શું કરવું જોઈએ? સંપૂર્ણ શ્રદ્ધા સાથે શરણાગતિ સ્વીકારીને આપણે ગુરુના શરણે જવું જોઈએ, જે આપણને ભગવાન સુધી પહોંચાડશે અને આપણને યોગ્ય જ્ઞાનની પ્રાપ્તિ કરાવશે. તો માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે તેમને જ્ઞાન રૂપી શત્રુ વડે કાપીને હે ભારત તું યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર, બરાબર. તો અહીંયા ગાડી ભગવાન આપણને કહે છે કે આપણું જે અત્યાર સુધી જેટલું પણ અજ્ઞાન ભરેલું છે, અજ્ઞાનને આપણે શું કરવાનું છે? આ જ્ઞાન રૂપી જે શસ્ત્ર છે એના વડે એને આપણે મારી નાખવાનું છે, કાપી નાખવાનું છે, બરાબર. યોગારૂઢ થવાનું છે. યોગારૂઢ એટલે કયા યોગની વાત કરે છે ભગવાન? અહીં ગાડી ભક્તિ યોગની વાત કરે છે, કે જ્યારે આપણે એ નૌકાના અંદર જ્યારે સવાર થઈશું, આપણે આપણા જે પરંપરાના અંદર આવતા આચાર્યો અને ગુરુના શરણે જઈશું, સંપૂર્ણ શ્રદ્ધાથી શરણાગતિ સ્વીકારીશું, ભગવદ ગીતાને આપણે જે રીતે છે એ રીતે આપણે સ્વીકારીશું, તો શું થશે? આપણે અવશ્ય આપણને સક્સેસ મળશે. અહીંયા ગાડી કહે છે કે તારે અને યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર, બરાબર. તો આપણો ચેપ્ટર અહીંયા ગાડી પૂર્ણ થાય છે, અધ્યાય 4,
वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यः एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, श्रीला गुरु महाराज की जय, भगवद गीता की जय। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम हरे राम, राम राम हरे हरे हरे। कृष्णा हरे हरे कृष्ण कृष्ण